Introduction. Cabuliwallah is a Bengali short story written by Rabindranath Tagore in 1892. The story is about a fruit seller, a Pathan from Kabul, Afghanistan, who visits Calcutta to sell dry fruits. Cabuliwallah is a subtle exploration of the link of friendship, affection, and separation in the relationship between a middle aged Pathan trader and a 5-year-old Bengali child. The story is set in early 20th century Kolkata. તો ઇન્ટ્રોડક્શનનો ફર્સ્ટ પેરેગ્રાફમાં કહેવામાં આવ્યું છે કે જે ધ શોર્ટ સ્ટોરી કાબુલીવાલા જે છે એ 1892માં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખવામાં આવેલ છે, જે બંગાળની ટૂંકી વાર્તા, બંગાળી ભાષામાં એક લખાયેલી ટૂંકી વાર્તા છે. આ વાર્તા એક ફળ વેચનાર વિશે છે અને તેઓ કાબુલથી આવેલા છે. તે એક પઠાણ જે એટલે કે એક એવા વ્યક્તિ કે જે સૂકા ફળો એટલે કે ડ્રાય ફ્રૂટ્સ વેચવા કલકત્તાની મુલાકાતે આવે છે. અને આ જે શોર્ટ સ્ટોરી છે એ એક ઘરડા વયના એવા વેપારી છે અને 5 વર્ષની બંગાળી બાળક જે છે તેમની વચ્ચેના સંબંધમાં એક મિત્રતા જે છે એ દર્શાવી છે. સ્નેહ અને અલગતાની કડીઓનું સૂક્ષ્મ સંશોધન કરેલ છે. તેવી જ રીતે આ જે શોર્ટ સ્ટોરી છે આ જે વાર્તા છે એ 20મી સદીની શરૂઆતમાં કોલકાતામાં સેટ કરવામાં આવેલ છે. સેકન્ડ પેરેગ્રાફ. એઝ ફાર એઝ અ શોર્ટ સ્ટોરી ધ કાબુલીવાલા ઇઝ કન્સર્ન્ડ, it is a simple story about a father's love for his daughter and how that love is passed on to another young girl. It is a love that knows no bounds in terms of race, religion or language. યસ, તો જ્યાં સુધી આપણે જાણીએ છીએ આ વાર્તા કાબુલીવાલા જે છે એ ટૂંકી વાર્તાનો મુખ્ય સંબંધ છે કે જે એક પિતાના તેની પુત્રી માટેનો પ્રેમ વિશે અને તે પ્રેમ કેવી રીતે અન્ય વ્યક્તિ જે છે, યુવાન જે છે તે છોકરીને તે મતલબ કઈ રીતે થાય છે અને તે વિશે એક સરળ વાર્તા આ વાર્તામાં દર્શાવવામાં આવી છે. અને તે એક એવો પ્રેમ છે કે જે જાતિ, ધર્મ અથવા ભાષાના કોઈ પણ સંદર્ભમાં કોઈ સીમાનો જણાતો નથી. તો આવી રીતે જ અહીં આપણે ઇન્ટ્રોડક્શન પૂરું થાય છે. આગળનું ટોપિક છે appearance of the Cabuliwallah. The Cabuliwallah is a tall, shabbily dressed Afghanistan street vendor. He had a turban over his head, a bag over his shoulders, and a few boxes of dry grapes in his hands. His name was Rahmat. Many had a childish fear that the Cabuliwallah kidnapped and kept children in his bag. યસ, તો અહીં કાબુલીવાલાનો દેખાવ કેવો છે તે દર્શાવવામાં આવ્યો છે. કાબુલીવાલાનો દેખાવ, અપિયરન્સ ઓફ કાબુલીવાલા. તો યસ, કાબુલીવાલા જે છે એ ઊંચા છે અને તેઓએ ગંદા એવા પોશાક પહેરેલા છે અને તેઓ અફઘાનિસ્તાનથી આવેલા છે, વેપારી હતા. અને તેના માથા પર એક પાઘડી હતી, ખભા પર તેની થેલી લટકાવેલી હતી, હાથમાં તેઓએ જે સૂકા દ્રાક્ષ હોય છે તેની પેટીઓ થોડીક તેના હાથમાં પકડેલી હતી અને તેનું નામ જે છે એ રહેમત છે. અને તેવી રીતે મિની જે છે એ નાનું બાળકનો જે ડર હોય છે, કાબુલીવાલાએ જે છે એ બાળકનું જાણે કે અપહરણ કરીને તેના બેગમાં રાખીને લઈ જતો હોય તેવો મિનીને ડર હોય છે. આ દેખાવ પરથી તેણીને એવું લાગે છે. તો આ છે અપિયરન્સ ઓફ કાબુલીવાલા. નેક્સ્ટ, મેન કેરેક્ટર ઓફ કાબુલીવાલા. In the story, main character is Rahmat, a Cabuliwallah. He is a traveling fruit seller from Afghanistan. The narrator, who is Minnie's father, and the story's unnamed first-person narrator, and the protagonist, Minnie, a daughter of narrator. મેન કેરેક્ટરની વાત કરીએ તો અહીં આ વાર્તામાં ટૂંકી વાર્તામાં મુખ્ય પાત્ર જે છે એ રહેમત છે,
જે કાબુલીવાલા છે તે અફઘાનિસ્તાનના એક પ્રવાસી ફળ વેચનાર એવા વ્યક્તિ છે, વેપારી છે. અને આ વાર્તામાં એક રાઇટર જે છે એ મિનીના પિતા છે, નેરેટર ખુદ છે. અને વાર્તાના એક અનનોન ફર્સ્ટ પર્સન વ્યક્તિ તરીકે પણ આ વાર્તામાં તેઓ મુખ્ય કેરેક્ટર તરીકે, નાયક તરીકે છે. અને અહીં વાત કરીએ તો જે નેરેટર છે, રાઇટર જે છે, તેમની પુત્રી જે છે એ છે મિની. તો આ છે કેરેક્ટર્સ. આગળ જોઈએ લોંગ ક્વેશ્ચનમાં. મેઇન થીમ ઓફ ધ સ્ટોરી ધ કાબુલીવાલા. The main theme of the story, The Cabuliwallah, is human relationships that exist on different levels. The relationship between a father and his daughter, represented by the narrator and his daughter. Minnie, the relationship between the Cabuliwallah and Minnie, a representation of the Cabuliwallah's relationship with his own daughter, who is far away from him, and Minnie's relationship with her mother, who is quite protective of her daughter. તો યસ, આમાં મુખ્ય થીમ તરીકેની એક જે મુખ્ય થીમ દર્શાવવામાં આવેલ છે તે એ છે કે જે ધ કાબુલીવાલા શોર્ટ સ્ટોરી છે એમાં એક માનવ સંબંધો વિશે દર્શાવવામાં આવે છે કે જેમાં પિતા અને તેની પુત્રી વચ્ચેના સંબંધો વિવિધ સ્તરો પર અસ્તિત્વ ધરાવે છે, કે જેને અહીં વાર્તાકાર એટલે કે રાઇટર જે છે તેમની પુત્રી મિની દ્વારા રજૂ કરવામાં આવે છે. અને બીજું જે કાબુલીવાલા અને મિની વચ્ચેનો સંબંધ જે છે એ કાબુલીવાલાને તેની પોતાની પુત્રી સાથેના સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે, જે તેનાથી દૂર છે. અને તેની માતા સાથેનો મિનીનો સંબંધ જે છે તે તેની પુત્રી માટે એક ખૂબ જ રક્ષાત્મક બની રહે છે. તો આટલા સંબંધો જે છે અહીં દર્શાવવામાં આવ્યો છે. આ એમની મુખ્ય થીમ છે. આગળ જોઈએ શોર્ટ સ્ટોરી ઓફ ધ કાબુલીવાલા. અહીં શોર્ટ સ્ટોરીની શોર્ટ સમરી આપણે લખી શકીએ તો આ રીતે લખી શકાય. Rabindranath Tagore is one of the literary geniuses of Bengali and English writings. His Cabuliwallah is a famous short story. In this short story, the characters such as Cabuliwallah and the little girl Minnie played a great role in the short story. The life of Cabuliwallah is goodly focused. Minnie is the little girl found of the Cabuliwallah, and Cabuliwallah also have a little girl like Minnie in his native place. So when he sees pretty Minnie, he is overwhelmed and gives her dates and so on. Their nurses is so beautiful. Their relationship is so beautiful. One day, when the Cabuliwallah was arrested by the police, Minnie asked her father where he is going, and she doesn't know the real incident of that time. And the Cabuliwallah, when he is released from prison, he comes to meet her, and that day was the marriage ceremony of Minnie. And the Cabuliwallah eagerly wants to see her. But the little Minnie, who is now eligible for as a bride, forgot the Cabuliwallah. And the Cabuliwallah is on his way to his home. But the story has suspense, and we don't know if the Cabuliwallah reached his native village or not, or meet his daughter, who looks like Minnie and also the same age. Yes, તો અહીં શોર્ટ સ્ટોરી આપણે ઓલરેડી આના વિશે મેં તમને સમજાવેલ જ છે. તો વિડીયોને તમે ન જોયો હોય તો આગળ તમે જોઈ લેજો. આના પર મેં ઓલરેડી શોર્ટ સ્ટોરી સમજાવેલ છે. તેમ છતાં ચલો આપણે સમજી લઈએ આમાં શું કહેવામાં આવ્યું છે. તો રવિન્દ્રનાથ ટાગોર જે છે તેઓ એક બંગાળી અને અંગ્રેજી સાહિત્યના શોર્ટ સ્ટોરી સાહિત્ય લખવામાં ખૂબ જ પ્રતિભાશાળી છે. અને તેમની આ જે શોર્ટ સ્ટોરી કાબુલીવાલા એક પ્રખ્યાત ટૂંકી વાર્તા છે. આ ટૂંકી વાર્તામાં કાબુલીવાલા અને નાની છોકરી મિની જેવા પાત્રોએ ખૂબ સરસ ભૂમિકા ભજવી હતી. અને આ ટૂંકી વાર્તામાં કાબુલીવાલાના જીવન પર સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. મિની જે છે એ કાબુલીવાલાને પસંદ કરતી નાની એવી છોકરી છે, અને કાબુલીવાલાને પણ તેના વતનમાં રહેતી મિની જેવી નાની છોકરી છે. તેથી જ્યારે તે સુંદર મિનીને જુએ છે
ત્યારે તે ખૂબ જ અભિભૂત થઈ જાય છે અને તેણીને કોઈ પણ સમય જોયા વગર કંઈ પણ તેણીને આપે છે, જેમ કે દ્રાક્ષ, કાજુ, બિસ્કિટ એ કંઈ પણ આપે છે. અને આ એમના સંબંધો જે છે ખૂબ જ સુંદર છે. અને એક દિવસે જ્યારે કાબુલીવાલાને પોલીસે તેમની ધરપકડ કરી હતી, ત્યારે મિનીએ તેના પિતાને પૂછ્યું કે તે ક્યાં જઈ રહ્યા છે. અને તે સમયે વાસ્તવિક ઘટના તે જાણતી ન હતી. અને કાબુલીવાલા જ્યારે તેઓ જેલમાંથી છૂટે છે ત્યારે તેને મળવા આવે છે, મિનીને મળવા આવે છે. અને તે દિવસે મિનીના લગ્ન સમારોહ પણ હતા. અને કાબુલીવાલા તેને જોવા માટે ખૂબ જ આતુર થઈ ગયા હતા મિનીને મળવા માટે. પરંતુ નાની મિની જે હવે એક મોટી કન્યા તરીકે લગ્નના લાયક થઈ ગઈ છે, અને તે કાબુલીવાલા ભૂલી ગયો છે કે નાની મિની હવે નાની રહી નહીં. અને કાબુલીવાલા તેના ઘરે જવાના રસ્તે જાય છે, પરંતુ અહીં કાબુલીવાલા પછી તેઓ તેમના ઘરે પાછા જાય છે અફઘાન. હવે જોઈએ કે જો આ વાર્તાનો મુખ્ય સસ્પેન્સ તો એ છે, આપણને એ ખબર નથી કે કાબુલીવાલા તેના વતન ગામ પહોંચ્યો કે નહીં, પણ અથવા તે પુત્રીને મળે તો મિની જેવી દેખાતી અને તે જ ઉંમરની પણ હોય છે. તો આ એક સસ્પેન્સ છે અહીં આ વાર્તામાં. તો આ છે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા લખવામાં આવેલ શોર્ટ સ્ટોરી. આગળ મેં ખૂબ જ ઊંડાણપૂર્વક તમને મેં આ શોર્ટ સ્ટોરી સમજાવેલ છે આગળના વિડીયો લેશનમાં, તો ખાસ કરી એ વિડીયો લેશન જોઈ લેજો. તો ચલો નેક્સ્ટ જોઈએ કન્ક્લુઝન. રવિન્દ્રનાથ ટાગોર્સ શોર્ટ સ્ટોરી કાબુલીવાલા sent in the early 20th century Kolkata. It is about a little girl Minnie and a Cabuliwallah exploring the bond of friendship, affection and parting in the relationship between them, transcending the borders of race, religion and language. તો એ સ્ટુડન્ટ્સ આ છે એનું કન્ક્લુઝન. તમે આ રીતે એનું કન્ક્લુઝન લખી શકો છો. તો યસ સ્ટુડન્ટ્સ, આ છે. આશા રાખું છું કે તમને આ લોંગ ક્વેશ્ચનમાં ખબર પડી ગઈ હશે કે શું છે, કઈ રીતે લખવાનું છે, કઈ રીતે ટોપિક્સ લખવાના રહેશે. તો કન્ક્લુઝનમાં એ દર્શાવાયું છે કે રવિન્દ્રનાથ ટાગોરની આ જે ટૂંકી વાર્તા કાબુલીવાલા જે છે એ 20મી સદીમાં સેટ કરવામાં આવેલ છે, જે કોલકાતામાં રચાયેલી છે. અને આ એક નાનકડી છોકરી જે મિની અને કાબુલીવાલા વિશે છે, જે કોઈ પણ ધર્મ, જાતિ અને ભાષાની સરહદોને ઓળંગીને તેમની વચ્ચેના મિત્રતા, સ્નેહ અને વિભાજનના સંબંધોની શોધ કરેલ છે. આખો લોંગ ક્વેશ્ચન કન્ક્લુઝન સુધી, ઇન્ટ્રોડક્શનથી લઈને કન્ક્લુઝન સુધી તમને ખ્યાલ આવી ગયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ આપણે નેક્સ્ટ વિડીયો લેશનમાં. ત્યાં સુધી બાય, હેવ અ ગુડ ડે, થેન્ક યુ ફોર વોચિંગ. જય હિન્દ, જય ભારત.